મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન ધ્યાનમાં લઈએ. રકમ તમારી સમક્ષ જ છે કે અચળ અવાભિલંબ, આ બંને વસ્તુમાં ખાસ ધ્યાનમાં રાખજો. અવસ્પર્શક અને અવાભિલંબની લંબાઈ, અવાભિલંબની લંબાઈ રહેશે વાય ડીવાય બાય ડીએક્સ. અત્યારે હું બંનેની લખી નાખું છું, બંનેને એક્ઝામ લખશે, ધ્યાનમાં લેવી. અવાભિલંબની લંબાઈ, અવાભિલંબની લંબાઈ થાય વાય ડીવાય બાય ડીએક્સ. અને બીજો એક વર્ડ નવો સાંભળવા મળશે ઇન ફ્યુચર, અત્યારે તો નથી પણ સાંભળવા મળે તો યાદ રાખો, અવસ્પર્શકની લંબાઈ. તો એ થશે વાય ના છેદમાં ડીવાય બાય ડીએક્સ. આ બંને લંબાઈને જરાક ધ્યાનમાં લઈને આગળ વધશું. ઓકે, હવે પ્રશ્ન વાંચો. તો અચળ અવાભિલંબની લંબાઈ ધરાવતા, અચળ અવાભિલંબની લંબાઈ એટલે કે વાય ડીવાય બાય ડીએક્સ બરાબર અચળ કે, લઈ લઈએ કરશનભાઈનો કે. બરાબર, આગળ તમને શું મેળવવાનું કીધું છે? તો કે તમારે આનો ઉકેલ મેળવવાનો છે. ઓકે, ઉકેલ શું થાય? તો કે વાય ડીવાય એમનું એમ થાય. ઓકે સાહેબ, કે ડીએક્સ કે તો અચળ છે, બંને બાજુ સંકલન લેતા સીધો ઉકેલ મળે. ઓકે, તો આમના સંકલનમાં આવશે ઇન્ટિગ્રેશન સંકલન વાય ડીવાય. અચળ મિત્ર બહાર દોડો જાય અને અંદર કાંઈ ન હોય તો કાંઈક તો હોય જ, ભૂલી ન જતા વન છે, કે ગુણ્યા વન જ કે થાય. ઓકે, વાય નું સંકલન વાય સ્ક્વેર બાય ટુ થાય. બરાબર, બરાબર, કે કે એક્સ એક્સ પ્લસ સી થાય. તો આમાં તમારો આન્સર થાય વાય સ્ક્વેર બાય ટુ બરાબર કે એક્સ પ્લસ સી. પણ આમાંથી તો એકેય ઓપ્શન જાણવા મળ્યો નહીં સાહેબ. તો કાંઈ નહીં, આગળ વાંચો. ઉગમ બિંદુમાંથી પસાર થાય છે, એટલે કે આ વક્ર ઝીરો ઝીરોમાંથી પસાર થાય છે. ઝીરો ઝીરોમાંથી પસાર થાય છે, ખાસ વર્ડ છે, ઝીરો ઝીરોમાંથી પસાર થાય છે. ઓકે, તો સમાધાન કરે, સમાધાન કરે એટલે કે ઝીરોનો સ્ક્વેર બાય ટુ બરાબર કે ગુણ્યા ઝીરો પ્લસ સી થાય. તો આના ઉપરથી સીનો જવાબ મળી જાય ઝીરો, એટલે કે સી બરાબર ઝીરોને અહીંયા મૂકી દઈએ. તો તમારા પ્રશ્નના આન્સર તરીકે શું રહીએ? તો વાય સ્ક્વેરના છેદમાં બે બરાબર કે એક્સ, એટલે કે વાય સ્ક્વેર બરાબર ટુ કે એક્સ તમારા પ્રશ્નનો આન્સર થાય, જ્યાં કે બિલોંગ્સ ટુ અચળ છે, કે બિલોંગ્સ ટુ આર છે. વાય સ્ક્વેર બરાબર ટુ કે એક્સ, એવો એકાદ ઓપ્શન હોય તો ટીક કરવો. વાય સ્ક્વેર બરાબર ટુ કે એક્સ, અથવા તો ટુ કે ને કે લઈ શકો છો, કારણ કે એ અચળ જ છે. વાય સ્ક્વેર બરાબર કે એક્સ એટલે કે ઓપ્શન બી તમારા પ્રશ્નનો આન્સર રહેશે. તમને ખબર જ છે કે વિકલ સમીકરણમાં સી સ્ક્વેર, સી ક્યુબ, સી કે કોઈ પણ હોય તો એને સી અચળક લઈ શકાય છે. ડન.